ધાનેરામાં ઝાંસીની રાણી લક્ષ્મીબાઈના જન્મ દિવસે સ્ટેચ્યુ પર ફૂલહારથી પણ વંચિત. દેશમાં કહેવાય છે કે ખૂબ લડી મરદાની વો તો ઝાંસી વાલી રાણીથી. અંગ્રેજો સામે 1857માં પ્રથમ સ્વતંત્ર સંગ્રામમાં બ્રિટિશ શાસન સામે લડત માટે બ્યુગલ વગાડનાર એક મહિલા ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ હતી, જેમણે અંગ્રેજોને સીધી ચેલેન્જ કરી હતી અને કોઈ પણ સંજોગોમાં ઝાંસી તમારા હાથમાં નહીં આવવા દઉં તે બાબતે અંગ્રેજો સામે એકલા હાથે યુદ્ધ કર્યું હતું અને શહીદ થયા હતા. એવી દેશની મહાન હસ્તીનું સ્ટેચ્યુ ધાનેરા નગરપાલિકાની બહાર લાખો રૂપિયાના ખર્ચથી મૂકવામાં આવેલ છે. પરંતુ 19 નવેમ્બર ઝાંસીની રાણીના જન્મદિવસ નિમિત્તે કોઈ પાર્ટી કે કોઈ સંસ્થાને તેને હાર પહેરાવવાની તસ્દી લેવામાં આવી ન હતી. દેશમાં દેશની આઝાદી માટે મોટી મોટી વાતો કરનારા લોકો આજે ફૂલહાર પહેરાવી અને તેમની જય બોલાવવાની તકલીફ લીધી ન હતી. એક શરમજનક બાબત કહી શકાય કે આ વારંવાર બની રહ્યું છે અને સમાચારપત્રમાં તે બાબતની ટીકા ટિપ્પણી થાય છે. છતાં પણ આજે 19 નવેમ્બરે કોઈ નગરપાલિકાના અધિકારી કે રાજકીય પાર્ટીને પણ કેમ યાદ ન આવ્યું હોય? શું આ વીરતાનું કોઈ મહત્વ નથી? તો સરકાર દેશ માટે બલિદાન આપનારા લોકોના સ્ટેચ્યુ ફક્ત બિલો બનાવવા માટે જ બનાવવામાં આવે છે તે આમ દેશપ્રેમી જનતાને વિચારવાનું રહ્યું.